આશરે એક દાયકા જેટલા લાંબા સમયની પ્રતીક્ષા બાદ થોડા સમય પહેલા જ પશ્ચિમ કચ્છને જોડતો અને ભુજ ભચાઉ ધોરીમાર્ગ પર આવેલા ભુજોડી ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ લોકાર્પણના થોડા જ મહિનાઓમાં પુલની હાલત ખસ્તા જોવા મળી રહી છે। ભુજોડી બ્રિજ પર તિરાડો પડી રહેલી જોવા મળી રહી છે, તો સાથે સાથે સળિયા પણ જોવા મળી રહ્યા છે। એક દાયકાની પ્રતીક્ષા બાદ 75 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા ભુજોડી ઓવરબ્રિજ પર તિરાડો જોવા મળી રહી છે। થોડા જ સમય પહેલા લોકાર્પણ કરાયેલા ભુજોડી બ્રિજ પર મોટી તિરાડો સાથે સળિયા પણ બહાર દેખાઈ રહ્યા છે। તિરાડો અને બહાર દેખાતા સળિયાના કારણે પડેલા બાકોરામાંથી પુલની નીચેનો ભાગ પણ જોવા મળી રહ્યો છે। આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જે ઓવરબ્રિજની કામગીરી લઈને ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા કરે છે। જો કે મોટી તિરાડો અને બહાર દેખાતા સળિયાના કારણે અકસ્માત કે જાનહાનિ સર્જાઈ શકે છે તેવી સંભાવનાઓ પણ જોવા મળી રહી છે।